स्ट्रेचिंग स्ट्रेचिंग તમને બતાવવું હોય તમારે કરવાનું છે જો લેગ ને ફોલ્ડ કરી આ રીતે પકડી લો સ્ટ્રેટ કરવાનો આ રીતે સાથે પછી હોલ્ડ રાખવાનું 15 થી 20 સેકન્ડ જેવું પછી નીચે કરો ઉપર જેટલો જાય એટલો કરી દેવાનું બંધ રાખો પછી નીચે એ જ રીતે સેમ આગળ મેઇન હોલ્ડ છે હોલ્ડ રાખવાનું 15 થી 20 સેકન્ડ અને પછી નીચે અને સેકન્ડ સ્ટ્રેચ છે આ રીતે પગને રાખી દેવાનું અને અહીંયાથી પકડી દો તમારી બાજુ ખેંચવાનું અહીંયા સ્ટ્રેચ ફ્રી 15 થી 20 સેકન્ડ હોલ્ડ રાખવાનું પછી રિલેક્સ પાંચ પહેલા કાપડમાં 5 વખત કરી દેવાનું પછી બીજા આ સ્ટ્રેચિંગ ડેરી પર ક્યાં છે ફાઇલ पेट पर रखो रिलैक्स करो आपका नाम શું વિશ્વ ડોક્ટર હાર્દિકભાઈ નથી હોતા એમ નક્કી ના આવે એ શું ગોપાલ નો હોય છે ગોપાલ એટલે ક્યારે ત્યાં લખી દીધું એટલે હોય શુક્રવારે જ ગોપાલ જાય પણ અહીંયાની અપોઇન્ટમેન્ટ હોય તો ત્યાં જવું આજ આજે ગોપાલ કે અને સાંજે ત્યાં ગોતા હોય છે બધી જગવાની બાજુમાં જ છે ને આજકાલ કેટલો ટાઈમ ટ્રીટમેન્ટ ચાલે છે આ ટ્રીટમેન્ટમાં બહુ વાર નહીં લાગે પણ એક્સરસાઇઝ ને બધું શીખવવું એટલે 45 મિનિટ જેવું 45 અડધી કલાક 45 મિનિટ ખબર હોય એટલે આમાં બીજી સેટ કરવાનું કે ક્યાં જરૂર પડે તો ઘણી વાર એકવાર મેં થઈ જાય એવું એક વાર બધી ગાડી ગાડી આપણે જે એક વાર સેટ આમાં શું ગાડી પછી પોઝિશનમાં લાવી દે એવું કરી આમાં મિસલાઇન થઈ ગયું હોય બોડી વિડિયો છે સોરી ના સોરી આમાં મિસલાઇન થઈ ગયું હોય ને બોડી એનું આપણે અલાઇનમેન્ટ કરવાનું છે બરાબર ગાડી મેનેજમેન્ટ કરી હા હા એના જેવું હોય બોડીને એલાઇનમેન્ટ કરીએ એટલે ગાડી તો હોય ત્યાં ત્યારે પછી આવી જાય ના ના આવી જાય આવી જાય તમારે સક્સેસ રેશિયો કેટલો નોર્મલી જો આ વસ્તુ હું તમને એક ઉદાહરણ આપું કે ગાડી હોય એમાં એક બાજુનું ટાયર અલાઇનમેન્ટ ના હોય રાઈટ સાઈડ તો ગાડી એક બાજુ ખેંચે તો આમાં એવું થાય કે બોડીમાં એક સાઈડ
સ્પાઇન ખસી ગઈ હોય ને તો એક સાઈડ લોડ આવે તો એના લીધે પેઇન ચાલુ થાય હમ. બરાબર તો એનું અલાઇનમેન્ટ માટેની આ ટ્રીટમેન્ટ છે આનાથી સ્ટીફનેસ બધી દૂર થઈ જાય હમ. ઢીલું છે એકદમ ઢીલું છે મહિને લગભગ 300 થી 400 પેશન્ટ કાયમના જોવાય છે બરોબર. સ્પોન્ડિયોલાઇસિસ में કામ લાગે? હા કામ લાગે એવા. ઢીલું છે એકદમ ઢીલું છે આમના રિપોર્ટ પ્રમાણે તમને શું લાગે ઓપરેશનની જરૂર પડશે કે નહીં પડે? ના ના જરૂર જેવું લાગતું નથી. જોઈએ આપણે આમાં જો પહેલું સિટિંગ તમે લો હા. એનું કેવું રિઝલ્ટ મળે છે આપણને હમ. પછી ખબર પડે આ બાજુ તમે થયા બરોબર. કેટલા સેટિંગની જરૂર હા આ કમર થી પાછી થોડા આ બાજુ બસ બસ જો નીચેનો પગ સીધો રાખો ઉપરનો પગ વાળી દો બસ ઢીલું છોડ દો હું આ રીતે બધું કરી નાખીશ કાયરોપ્રેક્ટિસમાં તમે કોર્સ કરેલો? હા તમે શું છો પણ એટલે કે હું ફિઝિયો કરીને મેં એડવાન્સ કાયરો કર્યો ફિઝિયો કરીને એડવાન્સ થયા ફિઝિયોથેરાપિસ્ટ. હા, એ કરીને જ થયા છે. એકદમ ઢીલું કરી નાખજો ફિઝિયોથેરાપિસ્ટ એમાં રાખે બેસી નથી એડવાન્સ ટેકનોલોજી દેશી તો ઘણા હોય અને રાજકારણમાં બે જગ્યાએ આ તો કેમ કહેવાય? એક આપણે બજારના બાજુમાં હા, એ બસ આવી રીતે જ પગ જોઈને જોઈને ખેંચીને કરે. થોડા નીચે આવો. બીજા છે નીચે શું? વર્કમોડ ને વિકલાપને વચ્ચે ગામ છે. આ બાજુ બીજું સાંભળો. ત્યાં એક મારી બાજુ. હા, બરાબર. છે દુસરા. બાકી આ તો 65 or 70 something. અહીંયા પાગલ એટલે આમ ઉભા નથી ગયા પગ ઊંચે ને ઉપર ચડે ને માલિશ કરે ને આવી પછી એમાં વસ્તુ કરે તો સારું. તમે એડવાન્સ કહેલો કઈ જગ્યાએ કર્યો? અમદાવાદ અમદાવાદ. બરોબર. હવે ઊંધા જોઈએ જો આ લેવલ આ મિસમેચ. લાગુ પડે. આ નીચે આ નીચે છે. પેલો છે અંદર. અહીંયા ઉપર રાખવાનું અહીંયા જો આ છે બે બાજુ છે અહીંયા દુખાવો થાય અહીંયા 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 આટલા ભાગમાં થાય આ ભાગ તમારો બહાર છે વધારે. આ બેસવાનું આવે ને એના લીધે આ ભાગ વધારે ટટ્ટાર બેસો
એટલે બોડી રિલેક્સ થઈ ગયો. થઈ જાય વાંધો જાય છે બધું આડું બધું થઈ ગયું હોય ને આજે સ્ટીફનેસ થઈ જાય ને એવું આમ બેસવાની રહેતી જીતો ખોટી હોય ને આપણે એક સાઈડ એલાઇનમેન્ટ બગડી જાય. alignment બગડી જાય. બોડી વર્કથી આમ તો અફસોસ છે. હે બોડી વર્કથી મને અફસોસ છે. હું તો તને કહું છું કે આવો મારે રોકા 5-7 જણા તો તને બીજા કેટલા ભેગા થશે તું યાર તારે શું થાય રેજિયન જોડે આવતો ને એટલે રેજિયન તો અત્યારે આવતો ને એટલે આ શું વસ્તુ પહેલા જો મેં કરી હોત ને તો આ સ્ટેજે ના પહોંચે. થાય હજુ ઘટી જશે બધું એવું ના થઈ જાય. થઈ જશે. તારું એટલું છે નહીં ખરેખર મેં તને ઉતરીને ચાલતા જોયો ને તકલીફ છે પણ એવી નથી કે જેમાં તારા કરતા 10% મેં કીધું ને. તારા કરતા મારી હાલત તો બહુ ખરાબ છે. 10%. થોડુંક ટેબ્લેટ લેતો હતો પેઇન કિલર. ઓહ, ચોખ્ખું છે. છેલ્લો ઓપરેટ કરે તો બધું મારે મારે એમ લાગે કે બે બાજુ શું બીજી બાજુ પાર્ટનર હોય એક બીજો બીજા દિવસે ઘણો બીજા દિવસે ઘૂંટી દુખી મારે કહી દીધું એની નતો શરીરમાં બીજા દાડે નડો બીજા હા, એ તો ચાલે ને. ફોન કરવાય થાય. ના, આજે નહીં પણ એક દિવસ પછી હા, એમને કેમ તો કે ના થઈ જશે. પછી meeting કરી ઢીલું છોડો એકદમ બોડી રિલેક્સ રાખ. એટલે આ ગાડી એમની છે. પછી ભાવ તમારે યાર એક્સરે ની કેમેરાની જરૂર પડે કે એમને હોય તો ચાલે માં ના એક્સરે એટલે કરાવેલો હોય તો જોઈ લઈએ. શું મેજર ફ્રેક્ચર કે સર્જરી હા એવું કંઈ ના હોય તો જ આ ટ્રીટમેન્ટ લઈ શકાય. બરાબર પછી અહીંયા કરાવેલું હોય હા. ફ્રેક્ચરનું ઓપરેશન તો બીજી જગ્યાએ લેવાય. બરાબર મારે સ્પાઇન સર્જરી કરાવી લીધી મારે ના કરાય એવું થાય બીજા પાર્ટમાં કરાય છે. અમારે હેલ્પ કરે તો એની ગાદી કાઢી લીધી હમ. જાણી જ કાંઈ નથી. બીજી ગાડી મૂકે તો ગાદી કાઢી છૂટું મારી દીધા હેલ્પ હેલ્પની અંદર આજે પપ્પાને કીધું એ જ કે તો એ ગાડી કટ કરી સપોર્ટમાં મારવા. મારા સ્કૂલ
આ તો ધીરાન કઈ ના હોય ને તોય ખરેખર મહિને એકવાર આવવું જોઈએ. લાગે છે ને એવું? હા, કારણ કે આપણે જે પેલા જે આગળ વધતું અટકી જાય જે એવું હોય ને આગળ. હું તને બીજી એક્સરસાઇઝ બધે કરજે, એલિમેન્ટ ઓટો પર આવી જશે. હા, એ બધું અટકી જાય. ઉઠબેસ કરવાની. હમ. ઓકે હવે છે ને સીધા સુઈ પગ સાથે રાખો. બસ કરવાનું જશે. બસ. કોઈ કેટલી લાગે ને એલિમેન્ટ આવી સેટ થઈ ઉપર એટલે જોવાનું આવે છે. નથી રીતે ના છે તો કરો. ધીરે ધીરે થશે. નામ બેસી જાઓ. પગના નીચે ચોટા રહે ટેકો કરો. આમ તો સામાન્ય કેટલું તો આખું બહુ જટિલ રાખો. હવે આ પછી નીચે બેસી જઈએ. પણ સારું છે. હા. બરાબર છે. બસ વર્કિંગ દોસ્તો બોડી ઘણું આ જાય. આ વસ્તુ બહુ ઇફેક્ટ કરે. અત્યારે નથી. ધીરે ધીરે વર્કિંગ તો પેલી એટલે કેવું પડે ને. હમ. સારું ને તારે કોઈ યાદ નથી હોતું. તકલીફ છે ને? ત્યાં નથી. એકદમ પેલું છો ગાડી લીધી છે. નવી જગ્યાએ સરસ થઈ ગયું. બસ. એ તો અમારે યંગસ્ટરમાં તો થતું નથી. પછી વાત કરીશું એક તો બની આપવા પૂરું. રસ્તો 4 વીલ માં જતી પૂરું. તો પછી ફરતા છે. બાકી બીજી ટેકનોલોજી તમને રસ્તામાં 4 વીલ માં જતા પાણી લઈને જાય. બહુ મસ્ત. 38 ની છે. ઓકે તો ચાલી ગયું. આ પ્રમાણે થઈ ગયું. પેલા કરતા રાત થઈ ગઈ. પહેલા જે હતા એના કરતા